अस्सलाम वालेकुम। आज आप बनावे छे कचोरी। हूँ बनाव छु कचोरी मग साथे। हवे तमे मगनी दाळ वापरी शको छो, तमे बीजा लोका मूंग बोले छे, जेम तमने प्रोनाउंस करू होय। पण आ छे मग अहीं जेने हूँ बाफी नाखी थी। पहला हूँ पलायरी एने लगभग बे कलाक, एक बे कलाक माटे, पछी एने बटेटा साथे ज हूँ बाफी नाखी। अहीं छे मारी पासे बाफेला बे कप मग। अहीं छे मारी पासे त्रण बटेटा बाफेला जेने हूँ श्रेड करी नाखी छू। एमा आपणे नाखशू एक चमची आमचूर पाउडर, एक चमची सूकी कोथमीर, पोणो चमची लींबूना फूल, अर्धी चमची लेमन पेपर। तमारी पासे लेमन पेपर ना होय तो खाली मरी पण तमे नाखी शको छो। ने आपणा पासे तो लींબુના ફૂલ છે તો વાંધો નહીં આવે જો બીજું કાંઈ ના નાખો તો। અને અહીંયા છે મારી પાસે એક ચમચી ધાણા જીરું। હવે તમને આમાં આની અંદર હું લીંબુ નથી નાખતી ફ્રેશ, કારણ કે મને નથી ખપતું કે ભીનું મિક્સચર થઈ જાય, કારણ કે તળશું તો મને ખપે છે કે આપણું અંદરનું જે મિક્સચર છે એ ફાઇન રીતે સૂકું સૂકું મિક્સચર હોય। એની અંદર આપણે નાખશું આ ચટણી જેની સાથે હું પીલી છું। આ બનેરો પેપર્સ કે છે એને, અને બેલ પેપરની ચટણી છે। તમારી પાસે ના હોય તો એકે પણ જાતની લાલ ચટણી છે કે મરચું છે જે તમને નાખો હોય તમે નાખી શકો છો। તો લગભગ એમાં હું પોણી ચમચી ઈ નાખીશ, અડધી ચમચીથી એક ચમચી લસણ આદું પીલેલું નાખીશ, નિમક। હવે લોટ માટે અહીંયા છે મારી પાસે બે કપ દોરું લોટ મેદા, એની અંદર આપણે નાખશું 3 ચમચા તેલ ને નિમક, ને પછી આપણે પાણી સાથે એનો લોટ બાંધશું। અહીંયા છે મારી પાસે 3 કપ તેલ, જેને હું આપણે ગરમ હમણાં નહીં કરીએ, કારણ કે હજી આપણે લોટ બાંધશું, એને આપણે 20-30 મિનિટ આરામ દેશું। પછી આવીને આપણે ગોળા બનાવી ને કચોરીની અંદર આપણે ભરી ને પછી આપણે તળશું, તો હમણાં આપણે ગરમ નહીં કરે આપણું તેલ। તો પહેલું આપણે શું કરશું કે હું આ જ બકુલીમાં આપણું આ જે મગ છે એ બધું હું મિક્સ એના આમાં જ કરીશ। તો પહેલાં આપણે લોટ બનાવી નાખી, એમાં ચાલો આપણે પહેલાં હું નાખીશ નિમક, ઓકે, એને જરાક એકદમ ફરાવી ને એની અંદર નાખીશ 3 ચમચા તેલ, ઓકે, પછી જરાક જ એને હલાવી કે ભરભર ભૂકો આમ જેવું લાગે આપણને, ઓકે। હવે આસ્તે આસ્તે એમાં હું પાણી નાખીશ, અને બહુ તમે પાણી જલ્દી એટલું બધું નહીં નાખી દેજો, આસ્તે આસ્તે નાખજો, જેમ ખપે એમ નાખતા જાજો। આપણને ખપે છે કે આપણું લોટ કઠણ પણ નહીં, સાવ પોચો પણ નહીં, પણ રોટલીના લોટ જેવું હોવું જોઈએ। હવે કચોરી બધાના ઘરે જુદી જુદી ટાઈપની કચોરી થાય છે। હું કચોરી આ હું નાનપણથી અવિતામ કચોરી ખાધી છું, મારી મમ્મી અવિતામ બનાવતા હતા, પણ દાળની કચોરી છે, ખાલી બટેટાની કચોરી છે, પીઝની કચોરી છે, તો તમે જાત જાતનું તમે અંદર ભર તમે બકાલું ભરી શકો છો એની અંદર, જાત જાતના તમારા દાળ છે કે જે તમને એમાં ભરવું હોય તમે ભરી શકો છો। ખાલી એક ચીજ ધ્યાનમાં રાખજો કે તમારું જે અંદરનું જે આપણું આ ફિલિંગ હોય છે એ એકદમ સ્વાદેશ બનાવજો, એ કે શું તમે કચોરીને આમ બટકું ભરો તો આમ એનો સ્વાદ અંદર ફાઇન, નિમક બરાબર હોવું જોઈએ, થોડોક ખટાશ બરાબર હોવું જોઈએ, ને મરચું બરાબર હોવું જોઈએ, ઓકે। તો એટલું જ તમે ફાઈન તેલું કરજો કે તમારી બકુલી ફાઈન આમ સાફ થઈ જાય, કે તૈયાર છે। ને બસ આપણે આમાં રાખી ને એના ઉપર આ ઢાંકી
મૂકી દેશું લગભગ 20-25 મિનિટ સુધી. આ જ બકુલીમાં આપણે નાખશું આપણા બટેટા ને મગ. એની અંદર નાખશું આપણે 1 ચમચી લસણ આદું, 1/4 ચમચી તીખું મરચું, 1/4 ચમચી પણ આપણે ચાખશું પણ ખરી. 1 ચમચી આપણી આમચૂર પાવડર, 1 ચમચી તમારી પાસે જો સુકેલી, તમારી પાસે ફ્રેશ કોથમીર હોય તો તમે ફ્રેશ કોથમીર નાખજો એની અંદર, લીંબુના ફૂલ, લેમન પેપર અને દાણા જીરું. હવે આ મિક્સચરને હું વઘારતી નથી, જે હું બટેટાની કચોરી કરું છું એમાં હું વઘારું છું. કોઈક વખત મન થાય તો વઘારો, કોઈક વખત બેઠું કરું છું, તો જેમ તમને ગમે એમ તમે કરજો. કે હવે લઈને થોડુંક તમે ટ્રાય કરજો. એકદમ ફાઇન ખાટું, નિમકે બરાબર છે, ખાલી જરાક મરચું ઓછું છે, મોઢામાં પાણી આવે છે, એટલું સ્વાદિષ્ટ છે. બસ આપણું મિક્સચર તૈયાર છે. તો બસ હવે આપણે આને એક સાઈડમાં રાખશું, ખોબરશું કે આપણું લોટ થઈ જાય, આવીને આપણે એના બનાવશું, એના ગોળા કરશું અને તેલમાં તળી નાખશું. તો હું અહીંયા શરૂ કરી છું, આપણું લોટ તૈયાર છે. અને આપ તમારો લોટ તૈયાર થઈ જાય એટલે તમે એને તામ છે ને લાંબુ આવી તામ કરી, તામ લાંબુ કરી ને પછી નાના નાના એ તામ ગોળા એમાં કાપી લેજો. તો હું જરાક શરૂ કરી નાખી કારણ કે ટીવી માટે ટાઈમ સેવ કરવા માટે. પછી તમને શું કરવું છે, તમારું ગોળું થઈ જાય ફાઈ તે એટલે એને તમે આમ હાથેથી આમ જરાક બાંધી નાખો. પછી એને લઈને આવી તામ તમારા આંગળા સાથે એને લાંબુ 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 કરી કરીને લગભગ 2-3 ઇંચ લાંબુ કરજો. પછી આવી તામ હાથ કરી વચમાં નાખી ને પછી તમારું જે મિક્સચર છે મગનું એની અંદર આવી તામ નાખજો ને ચમચાથી એને અંદર આવી તામ દબાવી નાખજો. પછી આ બધું લોટ ને ઉપર લઈ આવી અને એને આવી તામ બંધ કરી નાખજો. એક વખત બંધ થઈ જાય ફાઈ તે એટલે હથેળી ઉપર રાખી તમારું આ બીજી હથેળી છે એને લઈને આમ જરાક આવી તામ ફ્લેટ કરી નાખજો તો એકે પણ મિક્સચર અંદરથી નીકળી ના જાય. અહીંયા છે મારી પાસે બીજું જે હું કરી, જેને હું ખાલી ફ્લેટ કરી પછી એને થોડુંક સૂકી કોથમીરમાં બોરી અને આવી તામ એને સીધું સીધું કરી નાખી. બિલકુલ તમારા ઉપર છે, જો તમને કરવું હોય તો વાંધો નહીં, ના કરવું હોય તો તમારા ઉપર છે. પાછું એને તામ કરી હાથ ઉપર રાખી અને આવી તામ અંદર ભરી નાખજો. અહીંયા છે મારી પાસે થોડાક જે તરાઈ છે ઓલરેડી, હથેળીમાં લઈ તામ બંધ કરી નાખજો આવી તામ. પછી આપણે એને તેલમાં નાખી દઈશું ને હું તમને બતાવીશ જે મારા થઈ ગયા છે એ કેવા લાગે છે.
તમે જો તો આ આપણા કેટલા ફાઇન જો એનો કલર આમ બદામી કલર હોવો જોઈએ. પછી તમે એના પર નાખી દેજો પેપર ટાવલ ઉપર ફાઇન રીતે સુકાઈ જાય. તો શું જેટલું જે થોડું થોડું તેલ છે એમાંથી નીકળી જાય. જે આપણે અંદર નાખ્યા છે એને હું આ ધજી હજી તરીશ ને બહુ એને આસ્તા તાંડા ઉપર નથી તરવું ખપતું, પણ ખાલી એના પર આંખ રાખજો કે શું બરી ના જાય. અને લગભગ 5 મિનિટ લાગશે એને તરવાની. તો અહીંયા છે મારી પાસે કચોરી જે થઈ ગઈ છે અને એક દમ ગરમ છે. આને છે હું તમને કાપીને બતાડીશ કે કેવું લાગે છે. જોશો અંદર બધું ફિલિંગ છે, બહારે ફાઇન પાકી ગયું છે આપણું મિક્સચર. એમાં તમે જે આમલીની ચટણી છે, લાલ ચટણી છે, જે પણ હોય તમે એમાં નાખી અને તમે એના સાથે સર્વ કરી શકો છો. અંદરનું જે મિક્સચર છે એકદમ સ્વાદિષ્ટ થયું છે, એના લીધે આપણી કચોરી એકદમ સરસ થઈ છે. તો એક ચીજ ધ્યાનમાં રાખજો કે જ્યારે તમે કચોરી કરો તો તમે મેક શ્યોર કરજો કે તમે ટ્રાય કરો કે તમારું અંદરનું જે મિક્સચર હોય એ બરાબર એટલું ફાઇન આમ ખાટું તીખું નિમક બધું એમાં બરાબર હોવું જોઈએ. તો ઇન્શાલ્લાહ આજે આપણે બનાવ્યા આપણી મગની કચોરી. આવતી વખતે ઇન્શાલ્લાહ આપણે બીજી જબરદસ્ત રેસીપી બનાવશું. તો ત્યાર સુધી દહાફિઝ.